કરીશ મસાલા ઉત્તપમ। ચલો એની ફટાફટ રેસીપી જોઈ લઈએ। સૌથી પહેલાં 3 કપ જેટલા ચોખા લેવાના છે। આમાં બાસમતી રાઈસ નથી લેવાના, બાકી ગમે તે ચોખા લઈ શકો છો। જેમ કે ખીચડીના પરિમલ રાઈસ આવે છે એ લઈ શકાય છે, કણકી ચોખા આવે છે એ લઈ શકાય છે, સોના મસૂરી, સુરતી કોલમ ગમે તે લઈ શકાય છે, બાસમતી રાઈસ નથી લેવાના। 3 કપ ચોખા લઈએ। 3 કપ ચોખા લીધા, સામે 1 કપ અડદની દાળ લેવાની છે। મેં પહેલાં જ કહ્યું ઢોસાના બેટરમાં કે જે મેમ્બર વધારે હોય તો કપની સાઇઝ કે બાઉલની સાઇઝ નાની મોટી કરી શકાય। મેમ્બર વધારે હોય તો મોટી સાઇઝનો કપ લેવો અને ઓછા હોય તો નાની સાઇઝનો કપ લેવો। મિક્સ કરી લઈએ। દાળ ચોખાને 2 થી 3 વખત પાણીથી વોશ કરી લઈએ। એકદમ ઘસીને પાણીથી વોશ કર્યા પછી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે। આ પાણી કાઢી લઈએ। આ પ્રોસીજર 3 વખત કરવાની છે। દાળ ચોખાને પાણીથી સરસ રીતે વોશ કરી લીધા છે। એની અંદર 8 થી 10 દાણા જેટલા મેથીના નાખીએ। મેથી દાણા નાખવાથી ફર્મેન્ટેશન ઝડપથી તો થાય છે, પણ જે મેથી દાણા નાખવાથી આથાવાળી વસ્તુ હોય એ વાયુ કરતી હોય છે, એ વાયુ ના કરે એટલા માટે। હવે આપણે દાળ ચોખા ડૂબે એટલું પાણી એડ કરી અને 3 થી 4 કલાક માટે પલળવા દેવાનું છે। ઢાંકીને 3 થી 4 કલાક માટે મૂકી દઈએ। દાળ ચોખાને પલળ્યાને 3-4 કલાક થઈ ગયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે। હવે આને આપણે મિક્સર જારમાં લઈ લઈએ। દાળ ચોખાને મેં મિક્સર જારમાં લઈ લીધા છે। મારે 2 બેચમાં પીસવું પડશે કારણ કે દાળ ચોખા વધારે છે એટલે। હવે હું એમાં 1 ટેબલસ્પૂન જેટલું દહીં એડ કરીશ। અત્યારે ગરમી હોવાથી ખાટું થઈ જાય છે બેટર, એટલે હું 1 ટેબલસ્પૂન એડ કરી રહી છું। હવે ઢાંકણ બંધ કરી અને હું પીસી લઈશ। જરૂર પડે તો જ પાણી એડ કરવાનું છે। પીસાઈ ગયું છે, એકદમ સરસ પીસવાનું છે। પીસતી વખતે 1 નાની વાટકી જેટલું પાણી એડ કર્યું હતું। હવે આપણે એને એક સાંકડા વાસણમાં લઈ લઈએ। હું ડબ્બામાં લઈ રહી છું। હવે આપણે બીજા દાળ ચોખા પણ પીસી લઈએ સેમ પ્રોસીજરથી। બીજા બેચમાં પણ મેં સરસ રીતે પીસી લીધું છે। એક વખત મિક્સર ચલાવી અને આમાં પણ નાની વાટકી જેટલું પાણી એડ કરી અને પછી પાછું મિક્સર ચલાવી અને આ રીતનું બેટર તૈયાર કર્યું છે। હવે એને પણ આમાં લઈ લઈએ ડબ્બામાં। ડબ્બાનું ઢાંકણ બંધ કરી અને 7 થી 8 કલાક માટે તડકામાં રહેવા દઈએ, અથવા તમે ઘઉંના લોટના ડબ્બામાં પણ મૂકી શકો છો 7 થી 8 કલાક માટે। ઉત્તપમ બેટરમાં સારો એવો આથો આવી ગયો છે। આનાથી ઢોસા પણ ઉતરે છે અને ઉત્તપમ પણ ઉતરે છે। એક જ ડિરેક્શનમાં આ રીતે ચમચાથી ચલાવ્યા કરવાનું છે, એટલે ઢોસા બેટર કે ઉત્તપમ બેટર એકદમ સ્મૂથ બને। અને 1 ટેબલસ્પૂનથી થોડું ઓછું એવું હું મીઠું એડ કરીશ। મિક્સ કરી લઈએ। ઉત્તપમ બેટર હજી આપણું થોડું ઘટ લાગે છે એટલે હું થોડું પાણી એડ કરીશ। આશરે અડધી વાટકી જેટલું મિક્સ કરી લઈએ। ઉત્તપમ બેટર ઢોસા બેટર કરતાં થોડું ઘટ રાખવાનું છે। આ રીતે ચમચાને કોટિંગ થાય એ રીતનું રાખવાનું છે। સાઈડમાં મેં ઢોસા તવો પણ ગરમ કરવા મૂકી દીધો છે। એમાં પહેલાં આપણે પાણીનો છંટકાવ કરીશું એટલે એનું ટેમ્પરેચર નોર્મલ થઈ જાય, કારણ કે ઢોસા તવો એકદમ ગરમ થઈ ગયો છે। હવે આપણે બટાકાને અડધું કરી અને એની ઉપર તેલ લગાડ્યું છે, એને આપણે તવા ઉપર આ રીતે ઘસી લેવાનું છે। બટાકા અથવા તમે ડુંગળી પણ લઈ શકો, અથવા કોઈ કપડું પણ લઈ શકાય છે। ઉત્તપમ હંમેશા થોડા જાડા હોય છે એટલે આપણે બેટર લઈએ। આ રીતે થોડા થીક રાખવાના છે। ઉપરથી ઝીણી ડુંગળી સમારેલી, ઝીણા ટામેટા સમારેલા, કોથમીર, લીલું મરચું સમારેલું, ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ। થોડું ઓઇલ લઈએ
ચારે બાજુ આ રીતે લગાવવાનું છે. પલટાવી લઈએ. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બનાવવાના છે. બીજી સાઈડ વધારે નથી શેકાવા દેવાનું. હવે તરત જ ઉતારી લઈએ. હવે સેમ પ્રોસીજરથી બીજા ઉતારીએ. આ રીતે બધા જ બનાવીને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મસાલા ઉત્તપમ આપણા સર્વ થઈ ગયા છે. એને મેં સાંભાર અને કોકોનટ ચટણી સાથે સર્વ કર્યા છે. તમે મીઠા દહીં સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ક્વિકલી બની જાય છે. તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. સી યુ નેક્સ્ટ ટાઈમ.